નમસ્તે મિત્રો, ખેડૂત માટે યોજનાનો વરસાદ થયો છે। જી હા મિત્રો, ખેડૂત માટે 70 યોજનાઓ હાલની અંદર અત્યારે માર્ચ મહિનાની અંદર ચાલુ છે। તેની અંદર ખેડૂત છે તે ઓનલાઈન ફોર્મ તેમની જાતે ભરી શકે છે। આ યોજના છે તે બાગાયતી યોજના તેમજ ખેતીવાડીના સાધનોને લગતી યોજના, ટ્રેક્ટર સહાયને લગતી યોજના, ગોડાઉન બનાવવાને લગતી યોજના જેવી ખેડૂત માટે ઘણી બધી યોજનાઓ છે જેના ફોર્મ ઓનલાઈન તમે ભરી શકશો। તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો ખાસ ખેડૂત મિત્રો આ વિડીયોને અંત સુધી જોવે, તેમના માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે, તેમને જરૂર ફાયદો થશે। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરો, તેની અંદર ગૂગલ ઉપર જવાનું છે। ગૂગલની અંદર આ ખેડૂત એટલું લખી તમે એન્ટર આપશો એટલે તમારી સામે આ મુજબની લિંક દેખાય છે, ikhedut.gujarat.gov.in। આ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે આ ખેડૂતની ઓફિશિયલ સાઇટ ઉપર તમે આવી જશો। મિત્રો આ સાઇટ ઉપર ખેડૂતને લગતી તમામ યોજનાઓ, જે સરકારી યોજનાઓ હોય છે તેના ઓનલાઈન ફોર્મ ખેડૂત જાતે ભરી શકે છે અને વિવિધ સહાય મેળવી શકે છે। હવે તમે નીચે જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, આ એક કોષ્ટક આપેલું છે। આની અંદર ખેતીવાડી યોજનાઓ કરીને છે 2021-22। તેની અંદર હાલમાં ઉપલબ્ધ ઘટકો એટલે 41 યોજના એવી છે જેની અંદર હાલમાં ખેડૂત છે તે ફોર્મ ભરી શકે છે। 2021-22ની યોજનાઓ છે। ત્યારબાદ 4 નંબરની અંદર બાગાયતી યોજનાઓ, તેની અંદર પણ 29 યોજનાઓ છે જે હાલની અંદર ચાલુ છે। તેના ફોર્મ છે તે ખેડૂત જાતે ઓનલાઈન આ સાઇટ ઉપરથી ભરી શકે છે અને સહાય મેળવી શકે છે। જે ઉપલબ્ધ ઘટકો છે અને યોજનાઓ વિશે માહિતી મેળવવા માંગતા હોય તો વિગતો માટે અહીં ક્લિક કરો છે, એના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આ મુજબની નીચે ડિટેલમાં ખેતીવાડી યોજનાઓ કરીને ખુલી જશે। હવે અહીંયા જે 41 યોજનાઓ છે તમામ યોજનાનું નામ છે, ત્યારબાદ સહાયનું ધોરણ છે, રિમાર્ક્સ છે અને અરજી કરવાનો સમયગાળો છે એ આપેલો છે। આ સાઇટ ઉપર તમે 6/3 થી લઈ 30/4 સુધી આ 41 યોજનાઓ માટે અરજી કરી શકશો। વધુ ડિટેલમાં માહિતી મેળવવા માટે, વધુ માહિતી માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરશો એટલે જે તે ઘટકની તમામ માહિતી મળશે કે સહાયનું ધોરણ શું છે, યોજનાને લગતા રિમાર્ક્સ છે અહીંયા લખેલા છે। સ્ક્રોલ કરી નીચે જાશો એટલે બધા યોજનાના નામ તેમજ ડિટેલ છે અહીંયા તમે જોઈ શકશો। ટ્રેક્ટરને લગતી સહાય છે એના માટે વધુ વિગત માટે અહીં ક્લિક કરશો તો એના લગતી તમામ ડિટેલ છે અહીંયા ગુજરાતીની અંદર આપેલી છે, તમે જોઈ શકો છો। આ રીતે તમામ યોજનાઓ અહીંયા આપેલી છે। જે યોજનાની અંદર તમે ફોર્મ ભરવા માંગતા હોય તો સામે અહીંયા અરજી કરો લખેલું છે, એના ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદ આ યોજનાને લગતી બીજા પેજની અંદર તમામ ડિટેલ ખુલી જશે। કેવી રીતે ફોર્મ ભરવું તે અંગેનો એક ડિટેલ વિડીયો આપણી ચેનલ ઉપર છે। આ ખેડૂત ઉપર ઓનલાઈન તમારી જાતે ફોર્મ ભરી શકો છો। તો મિત્રો આ સાઇટની વિઝિટ અવશ્ય લેજો, તમારા માટે ઉપયોગી એવી ઘણી બધી યોજનાઓ છે જેના ફોર્મ ભરી શકશો અને સહાય છે તે તમે મેળવી શકશો। તો ચોક્કસ આ સાઇટ ઉપર જઈ અરજી કરજો। તો મિત્રો લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।